Welcome back. भाजपना आईटी सेलना चीफ अमित मालविया विरुद्ध राहुल गांधी विरुद्ध करवामां आवेला विवादित ट्वीट मामले एफआईआर करवामां आवी छे। अमित मालवियाना ट्वीटमां राहुल गांधी ने एक विदेश मुलाकात नो उल्लेख हतो। हवे कांग्रेसना नेताओए आ मामले फरियाद दाखल करावी छे। भाजपना आईटी सेलना प्रमुख अमित मालविया पर कर्नाटकना पाटनगर बेंगलुरुमां एफआईआर कराई छे। કોંગ્રેસના નેતા રમેશ બાબુની ફરિયાદ પર બેંગલુરુના હાઈગ્રાઉન્ડ પોલીસ સ્ટેશનમાં માલવ્ય વિરુદ્ધ આઈપીસીની કલમ 153A, 120B, 505B અને 34 હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે। માલવ્ય પર રાહુલ ગાંધી સામે વાંધાજનક ટ્વીટ કરવાનો આરોપ છે। ટેલ અસ વિચ ઓફ ધ સેક્શન્સ ધેટ હેવ બીન ઇમ્પોઝ્ડ ઓન હિમ ઇઝ વિથ મેલિફાઇડ ઇન્ટેન્ટ। હેવ અ લુક એટ ધ વિડિયો। Have a look at that. We have, and it's just not that we have gone and filed a case, and it's happened in within 1 hour. It's taken a week. We have taken the legal opinion. We have taken the AG's opinion, and whatever has to be done by law, we have done it. Why is BJP this thing? Let them go to court. No, let them come here and speak. What's the point of crying foul in front of the media? અહેવાલો મુજબ અમિત માલવીએ રાહુલ ગાંધી વિરુદ્ધ ટ્વીટ કરતા લખ્યું હતું કે આરજી ખતરનાક છે અને આંતરિક સૂત્રોનો ખેલ ખેલી રહ્યા છે। તેનાથી વધારે ખતરનાક એ લોકો છે જે સેમ્પી જેવા રાગ દ્વારા ભારતમાં કટ્ટરતા ફેલાવી રહ્યા છે। આવા લોકો પીએમ મોદીને શર્મિંદા કરવા માટે વિદેશોમાં બદનામ કરવા સુદ્ધામાં કોઈ કસર છોડી રહ્યા નથી। યે અચ્છી ખબર નહીં કે એક હી હુઈ બહોત હોની ચાહીએ। જિસ તરહ સે વો ना केवल सच के साथ खिलवाड़ करते हैं, लोगों के चरित्र के साथ खिलवाड़ करते हैं, लोगों की छवि के साथ खिलवाड़ करते हैं, और देश की छवि सबसे ज्यादा बिगाड़ने में अगर किसी का योगदान रहा है तो बीजेपी के आईटी सेल का रहा है। पूरी एक प्रधानमंत्री की यात्रा पर एक अकेले व्यक्ति ने पानी फेरा तो उसका नाम यही है जो आपने अभी नाम लिया। तो मैं तो हैरान हूं कि सरकार ने अभी तक उन पर कोई एफआईआर क्यों नहीं की। દક્ષિણ બેંગલુરુથી ભાજપના સાંસદ તેજસ્વી સૂર્યાએ ટ્વીટ કર્યું છે કે અમિત માલવ્ય વિરુદ્ધ નોંધાયેલી એફઆઈઆર રાજનીતિથી પ્રેરિત છે। રાહુલ ગાંધીની વિરુદ્ધ કથિત નિવેદનથી લઈને આઈપીસીની કલમ 153A અને 505B હેઠળ મામલો નોંધાયો છે। આ બંને કલમો સમૂહની વચ્ચે શત્રુતાને પ્રોત્સાહન આપવા સંબંધિત છે તો રાહુલ ગાંધી શું છે? એક વ્યક્તિ અથવા એક સમૂહ અથવા એક વર્ગ? અમે તેને કોર્ટમાં પડકારીશું અને ન્યાય સુનિશ્ચિત કરીશું। આઈ વુડ લાઈક ટુ આસ્ક બીજેપી, ટેલ મી વિચ પાર્ટ ઓફ ધ એફઆઈઆર ધેટ હેઝ બીન લોજ્ડ અગેન્સ્ટ મિસ્ટર માલવિયા ઇઝ વિથ મેલિફાઇડ ઇન્ટેન્ટ। હુ ઇઝ ધ ક્રિએટર ઓફ ધ વિડીયો? હુ ઇઝ ધ વન હુ સ્પ્રેડિંગ ધ વિડીયો? હુ ઇઝ ગેટિંગ ધ વિડીયો ટુ હેવ ઇનફ ટ્રેક્શન ઓન સોશિયલ મીડિયા? હુ સ્પ્રેડિંગ ધીઝ લાઇઝ? આઈ હેડ પ્રોમિસ્ડ ધ પીપલ ઓફ કર્ણાટકા દેટ ફેક ન્યૂઝ વિલ બી રેન્ડ ઇન। મહત્વપૂર્ણ છે કે રાહુલ ગાંધી પર ખુદ મોદી સરનેમની ફોજદારી બદનક્ષી મામલે 2 વર્ષની સજા થઈ છે, તેમની લોકસભા સદસ્યતા પણ રદ થઈ છે। હવે કોંગ્રેસે પણ ભાજપના નેતા સામે આવું જ કાયદાકીય શસ્ત્ર ઉગામ્યું છે। બ્યુરો રિપોર્ટ, જીએસટી।